હેલો સ્ટુડન્ટ્સ, માય સેલ્ફ આનંદ ખંભોલિયા. આપણે ખ્યાલ છે કે નીટ ડિક્લેર થઈ છે 26 જુલાઈ, અને આ જે ટાઈમ મળ્યો છે આપણને પ્રિપેરેશન માટેનો, તો એના માટે ફિઝિક્સના જેટલા પણ ટોપિક્સ જે છે કમ્બાઇન્ડલી 11th એન્ડ 12th એને 3 પાર્ટમાં ડિવાઈડ કરવાનો મેં પ્રયત્ન કર્યો છે બેઝડ ઓન પ્રાયોરિટી. સ્પેશિયલી ફોર નીટ અત્યારે આ ચર્ચા કરી રહ્યો છું, અને આ ડેટા જે છે એ બધા આપની સાથે શેર કરું છું. ફર્સ્ટ પ્રેફરન્સમાં કયા ટોપિક્સ છે, સેકન્ડ પ્રેફરન્સમાં કયા ટોપિક્સ છે, થર્ડ પ્રેફરન્સમાં કયા ટોપિક્સ છે, પ્રાયોરિટી છે અને એક પ્લાનિંગ છે. ફિઝિક્સની અંદર અત્યારે જે હું વાત કરું છું એ મેં થોડું ઘણું પ્લાનિંગથી કરેલું છે. કોઈ સ્ટુડન્ટ્સ ઈચ્છે તો આની અંદર ડેફિનેટલી પોતાની તૈયારીને અપગ્રેડ કરી શકે છે, કસ્ટમાઇઝ કરી શકે છે. એવું બને કે મારા એનાલિસિસમાં કોઈ ટોપિક સેકન્ડ પ્રેફરન્સમાં હોય અને એવું બને કે એ સ્ટુડન્ટને એ ટોપિક પર્સનલી બહુ જ ગમતો હોય અને આવડતો પણ હોય, તો એ કદાચ એને ફર્સ્ટ પ્રેફરન્સમાં લઈ શકે છે. બટ દેટ ઇઝ ડિપેન્ડિંગ અપોન સ્ટુડન્ટ્સ. તો જ્યારે તમે આ વિડીયો જુઓ ત્યારે ફરીથી જુઓ ત્યારે એક નોટ સાથે રાખજો, જેથી કરીને આપ નોંધ કરી શકો. તો અહીંથી હું 3 પ્રેફરન્સ જણાવું છું, સાથે સાથે ટેન્ટેટિવ નંબર ઓફ ક્વેશ્ચન એમાંથી જે પૂછાઈ રહ્યા છે અપ ટુ લાસ્ટ 10 years અને જે પૂછાવાની પ્રોબેબિલિટીના છે એ પણ કહીશ, અને એના નંબર ઓફ માર્ક્સ પણ આપને જણાવું છું, જેથી કરીને ખ્યાલ આવે કે ઓકે કે આની પ્રાયોરિટી આટલી છે, આની પ્રાયોરિટી આટલી છે, અને કઈ રીતે એ પ્લાનિંગથી આપણે જે છે એ કન્ટિન્યુ કરી શકીએ. તો ફર્સ્ટ પ્રેફરન્સમાં એટલે કે ફર્સ્ટ પ્રાયોરિટીની અંદર જેટલા પણ ટોપિક્સ છે એ હું આપને જણાવું છું. તો એમાં સૌથી પહેલો ટોપિક બની જાય છે ડ્યુઅલ નેચર ઓફ મેટર. રાઈટ, ડ્યુઅલ નેચર ઓફ મેટર. એક ક્વેશ્ચન આવવાની એમાંથી પ્રોબેબિલિટી રહેતી હોય છે. મેજોરિટી આપણને ખ્યાલ છે કે ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ અથવા પેલા જે ગ્રાફ કે એના જે છે એમાંથી ક્વેશ્ચન આવતો હોય છે. ક્યારેક ડી બ્રોગલી હાઇપોથેસિસ પરથી ક્વેશ્ચન આવતો હોય છે. તો એ ફર્સ્ટ પ્રેફરન્સની વાત કરું છું, તો એમાં પહેલો ટોપિક એ બને છે ડ્યુઅલ નેચર ઓફ મેટર. સેકન્ડ ટોપિક છે એટમ્સ. એટમમાંથી એક ક્વેશ્ચન, એટમ્સમાંથી આઈ મીન જે લાઇન્સ છે, સ્પેક્ટ્રલ લાઇન્સ કે એમાંથી ક્વેશ્ચન આવી શકે છે, અથવા ઇક્વેશન બેઝ ક્વેશ્ચન આવતા હોય છે. થર્ડ ટોપિક બને છે ન્યુક્લિયા એટલે કે ન્યુક્લિયસ. ન્યુક્લિયસમાંથી એક ક્વેશ્ચનની પ્રોબેબિલિટી બને છે. ફોર્થ ટોપિક આવે છે સેમિકન્ડક્ટર એન્ડ ડિવાઇસીસ. એમાંથી 2 ક્વેશ્ચન ટિપિકલ પ્રોબેબિલિટી હોય છે. આપણને ખ્યાલ છે કે ગેટ ઉપર ક્વેશ્ચન આવે છે, અથવા મેજોરિટી ક્વેશ્ચન જે છે એ થિયરિટિકલ કન્સેપ્ટ પરથી નીટમાં આવતા હોય છે. ફિફ્થ ટોપિક છે વેવ ઓપ્ટિક્સ. એમાંથી એક ક્વેશ્ચન. સિક્સ્થ ટોપિક છે વેવ્સ. હવે જે આ છઠ્ઠો ટોપિક છે વેવ, એ 11thનું જે વેવ્સ છે એ કન્સિડર કરવાનું છે. સેવન્થ ટોપિક જે છે એ છે યુનિટ એન્ડ ડાયમેન્શન. એમાંથી એક ક્વેશ્ચન આવે છે, બટ ઓબ્વિયસલી એરર અથવા ડાયમેન્શન એટલે કે પારિમાણિક સૂત્રો અથવા એરર્સ અથવા અને ટાઈપ્સ ઓફ એરર્સમાંથી થિયરિટિકલ ક્વેશ્ચન પણ ઘણીવાર જનરેટ થતો હોય છે એમાંથી. 8th ટોપિક છે કેટીજી, કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ. એમાંથી એક ક્વેશ્ચનની પ્રોબેબિલિટી છે. 9th ટોપિક જે છે એ છે થર્મલ પ્રોપર્ટીઝ. એમાંથી 2 ક્વેશ્ચનની એવરેજ પ્રોબેબિલિટી જનરેટ થઈ છે. થર્મલ જે છે એ બહુ મોટું યુનિટ છે, આપણને ખ્યાલ છે. તો થર્મલ પ્રોપર્ટીઝ જે છે એ યુનિટ સારું કહી શકાય. 10th ટોપિક જે છે એ છે ગ્રેવિટેશન. એમાંથી એક ક્વેશ્ચન આવવાની સંભાવના છે. હવે એમાં ખાસ કરીને ચેન્જ ઇન જી વિથ રિસ્પેક્ટ ટુ ડેપ્થ, વિથ રિસ્પેક્ટ ટુ હાઇટ, વિથ રિસ્પેક્ટ ટુ એંગલ, એસ્કેપ વેલોસિટી અને બસ કેપ્લર્સ લો, બસ આટલા થોડા ટોપિક્સ જે છે વધારે આઈએમપી કહી શકાય કે એમાંથી ક્વેશ્ચન આવવાની મહત્તમ સંભાવના રહેતી હોય છે. 11th ટોપિક છે મિકેનિકલ પ્રોપર્ટી ઓફ સોલિડ. એની સાથે સાથે છે ઇલાસ્ટિસિટી, સરફેસ ટેન્શન એન્ડ વિસ્કોસિટી. તો આ 4 ટોપિક બોલ્યો છું, ફરીથી બોલું છું. મિકેનિકલ પ્રોપર્ટી ઓફ સોલિડ, ઇલાસ્ટિસિટી, સરફેસ ટેન્શન અને વિસ્કોસિટી. આમાંથી 2 ક્વેશ્ચન આવવાની પ્રોબેબિલિટી છે, અથવા આવેલા છે અત્યાર સુધીનું જે એનાલિસિસ એવું કહે છે. તો આટલા એક કમ્બાઇન્ડ એક યુનિટ કહી શકાય એ બધું બનાવે છે. ત્યારબાદ આવે છે 12th માટે, આઈ મીન 12th યુનિટ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ. આ સારું ચેપ્ટર છે, ખૂબ નાનું ચેપ્ટર છે. એક ક્વેશ્ચન આવતો હોય છે મેજોરિટી ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ. ત્યારબાદ છે અલ્ટરનેટિંગ કરંટ. પછી આવે છે કરંટ ઇલેક્ટ્રિસિટી. રાઈટ, કરંટ ઇલેક્ટ્રિસિટી બહુ મોટું થોડું ચેપ્ટર કહી શકાય, પણ 2 ક્વેશ્ચન્સ એમાંથી મેજોરિટી જનરેટ થઈ જતા હોય છે. ત્યારબાદ છે મેગ્નેટિઝમ એન્ડ મેટર. રાઈટ. અને લાસ્ટ આવી જાય છે થર્મોડાયનેમિક્સ. એમાંથી એક ક્વેશ્ચન, જનરલી ગ્રાફિકલ ક્વેશ્ચન એમાંથી આવતા હોય છે. પીવી, વીટી ગ્રાફ્સ
અથવા થર્મોડાયનેમિક પ્રોસેસીસ કે કાર્નોટ એન્જિન કે કાર્નો સાયકલ. તો હું આટલા ટોપિક જે બોલ્યો એ બધા ટોપિક આપણા માટે ફર્સ્ટ પ્રેફરન્સના છે કે જેને પહેલી પ્રાયોરિટી આપવી જોઈએ. નીટ માટે વાત ચાલે છે. તો આની અંદરથી એવરેજ એનાલિસિસ એવું કહે છે કે ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન્સ જે છે એ 20 ક્વેશ્ચન્સ આટલા ટોપિકમાંથી પૂછાવાની સંભાવના છે. 20 ક્વેશ્ચન આટલા ટોપિકમાંથી પૂછાવાની સંભાવના છે. એટલે કે 24 80 માર્ક્સ જે છે એ 80 માર્ક્સનું પેપર જે છે નીટનું એ આટલા ટોપિકમાંથી હોઈ શકે અથવા હોવું જોઈએ. તો એની અંદર હું ફરીથી રિપીટ કરી દઉં. ડ્યુઅલ નેચર ઓફ મેટર ડ્યુઅલ નેચર ઓફ મેટર, એટમ્સ, ન્યુક્લિયાઈ, સેમિકન્ડક્ટર એન્ડ ડિવાઇસીસ, વેવ ઓપ્ટિક્સ, વેવ્સ, યુનિટ એન્ડ ડાયમેન્શન્સ, કેટીજી એટલે કે કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ, ત્યારબાદ થર્મલ પ્રોપર્ટીઝ, ગ્રેવિટેશન, મિકેનિકલ પ્રોપર્ટી ઓફ સોલિડ, ઇલાસ્ટિસિટી, surface tension and viscosity, electromagnetic waves, alternating current, current electricity, magnetism and matter and thermodynamics. તો આટલા ટોપિક 11th પ્લસ 12થના કમ્બાઇન્ડલી આપણે એને એક ફર્સ્ટ પ્રેફરન્સમાં અત્યારે સેટ કરીએ છીએ કે જેમાંથી એવું કહી શકાય કે ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન 20 અને ઈચ ઓફ 4 માર્ક્સ એટલે કે ટિપિકલી 80 માર્ક્સનું પેપર જે છે એ સેગમેન્ટ જનરેટ થતું હોય છે. હવે વાત કરીએ છીએ સેકન્ડ પ્રેફરન્સની, એટલે કે સેકન્ડ પ્રાયોરિટીમાં આપણા માટે કયા ચેપ્ટર્સ હોવા જોઈએ. તો સેકન્ડ જે પ્રેફરન્સ છે એની અંદર મોશન ઇન અ વન ડાયમેન્શન અને મોશન ઇન અ પ્લેન એટલે કે કાઇનેમેટિક્સ જેને કહી શકાય, એ બંનેમાંથી એક ક્વેશ્ચન આવવાની સંભાવના છે. ક્યારેક મોશન ઇન અ પ્લેનમાંથી 2 ક્વેશ્ચન્સ આવી જાય છે. એટલે આને આપણે સેકન્ડ પ્રેફરન્સમાં સેટ કરીએ છીએ. ઘણી વખત એવું બને છે કે કાઇનેમેટિક્સ જો તમારું સ્ટ્રોંગ હોય એટલે કે આ બંને ચેપ્ટર ખરેખર ફાવતા હોય, ખાસ કરીને પ્રોજેક્ટાઇલ મોશન અને ગ્રાફિકલ એનાલિસિસ જે એના XT, VT, AT કર્વ વગેરે વગેરે, તો આને પણ તમે ફર્સ્ટ પ્રેફરન્સમાં લઈ શકો છો. પરંતુ હાલ પૂરતું આને આપણે આ રીતે સેટ કરીએ છીએ. તો મોશન ઇન અ વન ડાયમેન્શન, મોશન ઇન અ 2 ડાયમેન્શન, ધેન લોઝ ઓફ મોશન એટલે કે ગતિના નિયમો, એમાંથી 2 ક્વેશ્ચન્સ, વર્ક પાવર એન્ડ એનર્જી, ધેન ઇલેક્ટ્રિક ચાર્જીસ એન્ડ ફિલ્ડ પ્લસ કેપેસિટર એન્ડ પોટેન્શિયલ. આ એક આખો ટોપિક અત્યારે માનજો બહુ મોટું એવું બની જાય છે. ઇલેક્ટ્રિક ચાર્જીસ પ્લસ ફિલ્ડ પ્લસ કેપેસિટર એન્ડ પોટેન્શિયલ, એમ આટલામાંથી 2 કે 3 ક્વેશ્ચન્સ જનરેટ થાય છે. તો આટલા ચેપ્ટર્સને આપણે સેકન્ડ પ્રાયોરિટીમાં રાખીએ છીએ. એમાંથી 10 ક્વેશ્ચન પૂછાવાની પ્રોબેબિલિટી જનરેટ થાય છે. તો 10 4 40 માર્ક્સનું પેપર જે છે એ સેકન્ડ પ્રાયોરિટીમાંથી ટેન્ટેટિવ જનરેટ થઈ શકશે. તો ફરીથી રિપીટ કરું છું, સેકન્ડ પ્રાયોરિટીમાં કયા ચેપ્ટર્સ છે? સેકન્ડ પ્રાયોરિટીમાં થઈ જાય છે મોશન ઇન અ વન ડાયમેન્શન, એક પરિમાણમાં ગતિ, મોશન ઇન અ પ્લેન, ત્યારબાદ એટલે કે મોશન ઇન અ વન ડાયમેન્શન, મોશન ઇન અ પ્લેન, લોઝ ઓફ મોશન, વર્ક પાવર એનર્જી, ઇલેક્ટ્રિક ચાર્જીસ પ્લસ એન્ડ ફિલ્ડ પ્લસ કેપેસિટર પ્લસ પોટેન્શિયલ. તો આટલા ટોપિક્સ જે છે એને આપણે સેકન્ડ પ્રાયોરિટીમાં સેટ કરીએ છીએ. હવે થર્ડ પ્રાયોરિટી એટલે કે થર્ડ પ્રેફરન્સ જેને કહેવાય એની વાત કરી દો. તો થર્ડ પ્રેફરન્સની અંદર પેલું જે ચેપ્ટર આવી જાય છે એ છે ઓસિલેશન એટલે કે દોલનો, ઓસિલેશન. બીજું ચેપ્ટર આવે છે ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. થર્ડ ચેપ્ટર છે મૂવિંગ ચાર્જીસ એન્ડ મેગ્નેટિઝમ, ગતિમાન વિદ્યુતભાર, મૂવિંગ ચાર્જીસ એન્ડ મેગ્નેટિઝમ. ફોર્થ છે રે ઓપ્ટિક્સ. હવે રે ઓપ્ટિક્સ આપણને ખ્યાલ છે કે પ્રમાણમાં બહુ જ મોટું યુનિટ છે, એમાંથી 2 કે 3 ક્વેશ્ચન્સની પ્રોબેબિલિટી રહેતી હોય છે. હવે જો તમને પર્ટિક્યુલરલી ઓપ્ટિક્સ વધુ ફાવતું હોય તો ડિપેન્ડિંગ અપોન યોર પ્રાયોરિટી, ડિપેન્ડિંગ અપોન યોર કોન્ફિડન્સ, તમે આ સેગમેન્ટને તમારા માટે ફર્સ્ટ પ્રેફરન્સમાં લઈ શકો છો. કરેક્ટ? ધેન આવે છે ફ્લુઇડ્સની અંદર જે બેઝિક બર્નોલીઝ ઇક્વેશન છે કે ચાર્જ પેલું એનર્જી કન્ઝર્વેશન પર બેઝડ ઇક્વેશન છે કે એના પરથી ક્વેશ્ચન્સ આવતા હોય છે, પાસ્કલ્સ લો વગેરે વગેરે. ધેન રોટેશનલ મોશન આપણને ખ્યાલ છે 11થનું છે, એમાંથી તો કે સેન્ટર ઓફ માસ, ધેન એક્સિસ થિયરમ એટલે કે પરપેન્ડિક્યુલર એન્ડ પેરેલલ એક્સિસ થિયરમ, ધેન રોલિંગ વિદાઉટ સ્લીપિંગ, with sleeping, without sleeping, and V is equals to R omega condition, and instantaneous axis of rotation થી પર અમુક ક્વેશ્ચન્સ ક્યારેક જનરેટ થાય છે નીટ લેવલ પરના. આવા ક્વેશ્ચન્સ જે છે એમાંથી જનરેટ થાય છે. તો એ આપણી વાત થઈ એ થર્ડ પ્રેફરન્સની હતી, અને આ થર્ડ પ્રેફરન્સમાંથી ટેન્ટેટિવ
12 ક્વેશ્ચન્સ પૂછાવાની પ્રોબેબિલિટી છે. સો 12 4 48 માર્ક્સનું પેપર જે છે એ આ થર્ડ સેગમેન્ટમાંથી જનરેટ થતું હોય છે. તો ફરીવાર હું થર્ડ પ્રેફરન્સ રિપીટ કરું છું. સૌથી પહેલું છે ઓસિલેશન, then electromagnetic induction, then moving charges and magnetism, then ray optics, then fluids and last rotation. તો આ 3 પ્રેફરન્સ મેં જે આપને જણાવ્યા એ મુજબ આપણે નીટની સંપૂર્ણ તૈયારીને ડિસ્ટ્રીબ્યુટ કરી શકીએ. ટોટલ હું કહું ને તો 42 ક્વેશ્ચન ઇન રફ એસ્ટિમેટ, થ્રી ક્વેશ્ચન વી કેન લર્ન, કીપ ધેમ ઇન અ સેકન્ડ ઓર થર્ડ પ્રેફરન્સ. મતલબ એની વાત ઓકે છે. બટ ફર્સ્ટ પ્રેફરન્સમાંથી ટિપિકલી 20 ક્વેશ્ચન, સેકન્ડ પ્રેફરન્સમાંથી ટિપિકલી 10 ક્વેશ્ચન અને થર્ડ પ્રેફરન્સમાંથી ટિપિકલી 12 ક્વેશ્ચન્સ. એટલે આ રીતના 3 ફિઝિક્સના ટોટલ 11th અને 12thનું ફિઝિક્સને 3 સેગમેન્ટમાં ડિવાઈડ કરીને 3 પ્રાયોરિટીમાં ડિવાઈડ કર્યું છે. પણ ફરીથી કહું છું, એવું કોઈ જરૂરી નથી કે આ જે વાત થઈ એને સ્ટ્રિક્ટલી ફોલો જ કરવું. સ્ટુડન્ટ્સને ઘણી વખત એવું હોય છે કે કસ્ટમાઇઝ પ્લાનિંગ હોય છે જનરલી. કોઈને એવું થાય કે ના મને આ ચેપ્ટર સર વધુ ફાવે છે, તો તમે એને તમારા માટે ફર્સ્ટ પ્રેફરન્સમાં હોઈ શકે. કોઈ માટે આ ફર્સ્ટ પ્રેફરન્સ હોય તો કોઈ માટે સેકન્ડ પ્રેફરન્સ હોઈ શકે. કોઈ માટે જે આમાંથી થર્ડ પ્રેફરન્સમાં સપોઝ કે આ રે ઓપ્ટિક્સને છે અહીંયા થર્ડ પ્રેફરન્સમાં રાખેલ છે, પણ ઘણાને રે ઓપ્ટિક્સ અને વેવ ઓપ્ટિક્સ પ્લસ 11thનું જે વેવ્સ છે એ વધારે ગમતું હોય છે, ફાવતું પણ હોય છે, તો એને પોતાની રીતે એ ફર્સ્ટ પ્રેફરન્સમાં લઈ શકે છે. પણ પ્લાનિંગ જે છે એ ખૂબ જ મહત્ત્વનું છે. ડેટ 26 જુલાઈ ને ધ્યાને રાખતા જે આ બેસ્ટ સમય છે એનો સદુપયોગ દરેક સ્ટુડન્ટ કરે. અને એઝ ઓફ નાઉ મેં તમને જે આ ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ પ્રેફરન્સ જણાવ્યો એના ઉપર વર્ક કરે. છતાં પણ આપને કંઈ ક્વેશ્ચન હોય તો તમે વિડીયોમાં કમેન્ટમાં કહી શકો છો. આપણે ચર્ચા કરશું એના ઉપર. બેસ્ટ પ્રયત્ન કરીશ તમને સેટિસ્ફાઈડ આન્સર આપવા માટે. ઓકે, સો બસ મહેનત કન્ટિન્યુ કરીએ અને આશા કરું કે તમારા દરેકની મહેનત ખૂબ સારી જ ચાલતી હશે અને વધારે સારી ચાલે. તમારા દરેક સપનાઓ પૂરા થાય, તમે તમારા કરિયરમાં ખૂબ ઉપર ઊંચાઈ સુધી પહોંચો. થેન્ક યુ ફોર બિંગ વિથ મી. બાય.